નમસ્કાર. ગુજરાતી સાહિત્યમાં આપણે ધોરણ 12ના સાહિત્યકારો જોઈ રહ્યા હતા. તેમાં લાસ્ટ લેક્ચરમાં આપણે ગદ્ય અને પદ્ય સાહિત્યના કેટલા પ્રકારો છે તેના વિશે માહિતી લીધી હતી. આજના લેક્ચરમાં ચેપ્ટર 5 જે કાવ્ય છે ધના ભગતનું તેના વિશે માહિતી લઈશું. તો આ કાવ્યમાં શું છે? તો આ કાવ્યમાં શું છે? ધના ભગતે નરસિંહ, મીરા, પ્રહલાદ, ધ્રુવ, સુખદેવ જેવા જે ભક્તિમાં તલ્લીન થઈ ગયા હતા, એટલે કે જેને રામની ભક્તિના બાણ લાગ્યા છે, એ વ્યક્તિ જ જાણે કે એનો સ્વાદ કેવો છે. એ આ ભક્તિ સ્વરૂપનું એક કાવ્ય છે. તો હવે અહીં જોઈએ તો રામબાણ કાવ્ય છે. રામબાણ તેના કવિ ધના ભગત, જેનું પૂરું નામ છે ધના ભગત હરિભગત કાકડિયા. કાવ્યનું નામ છે રામબાણ, તેના કવિ ધના ભગત અને તેનું પૂરું નામ છે ધના ભગત હરિભગત કાકડિયા. તેનો જન્મ ધોળા ગામ ક્યાં આવેલું છે? તો કે ઉમરાળા તાલુકામાં ભાવનગર જિલ્લામાં આવેલું છે. હવે 1845માં ધના ભગતે જીવતા સમાધિ લીધી હતી અને આજે પણ એ ધોળા ગામે તેમનું સમાધિ સ્થળ આવેલું છે, જે 1845માં તેને સમાધિ લીધી હતી. હવે એ સમય કયો હતો? 18મી સદી હતું. હવે આપણે એની કવિતા જોઈએ કે કવિતામાં શું હતું? રામબાણ વાગ્યા હોય તે જાણે, પ્રભુ બાણ વાગ્યા હોય તે જાણે, એલિયા મૂરખ મનમાં શું આણે, રામબાણ વાગ્યા હોય તે જાણે. એટલે કે મૂર્ખને શું હોય કે એને એમ અત્યારે શું છે કે દુનિયા પ્રેક્ટિકલ થઈ ગઈ છે, બધું પ્રેક્ટિકલ બહુ વિચારતી હોય. ભક્તિનું વાત કરીએ તો એને થોડુંક અજુગતું લાગે કે શું બોલે છે, આ પ્રેક્ટિકલ વધારે, પણ હકીકતમાં ભગવાન છે અને એના ઉપર વિશ્વાસ રાખો તો તમને સપોર્ટ મળી જ રહેવાનો છે. એવું જ વસ્તુ છે. આ હવા છે પણ શું છે, અત્યારે હાલની સિચ્યુએશન શું છે, હવામાં ઓક્સિજન છે છતાંય સિલિન્ડર લેવા પડે છે. એવી જ રીતે ભગવાન બધે જ છે, પણ ભગવાનના મંદિરે જવું, એવી જ રીતે ભક્તિ કરવી એ એક શક્તિ છે. અને એ વસ્તુ ક્યારે આવે? એવું નથી કોઈ પણ ભગવાનને માનતા હોય આપણે એને દર્શન કરવા, પણ એ શક્તિ આપણામાં આવતી હોય છે. એ જ કહેવા માગે છે રામબાણ લાગ્યા હોય, રામના રૂપી જે ભક્તિના બાણ લાગ્યા હોય, જે ભક્તિમાં તલ્લીન થયા હોય એ જ જાણે છે. એ મૂર્ખ લોકો ન જાણી શકે. એ આ કાવ્યમાં કહેવા માગે છે. તો હવે અહીં ખાસ યાદ રાખજો, બહુ નાનું કાવ્ય છે રામબાણ, તેનું નામ છે. આ પરીક્ષામાં પૂછાય તો તેની કવિતા પૂછાઈ શકે કે રામબાણ વાગ્યા હોય તે જાણે, પ્રભુ બાણ લાગ્યા હોય તે જાણે. તો આમાં ઓપ્શન કેવા આપે એ ખાસ જોજો. એક આવશે નરસિંહ, બીજું આવશે મીરા, ત્રીજું ધના ભગત અને ચોથું અખો. તો હવે આમાં તમને કન્ફ્યુઝ કરવા માટે એમ લાગે કે રામબાણ લાગ્યા હોય ને હું તો મીરાનું, આપણે ઘણીવાર મીરામાં પણ એવા કટારી વાગી મને લાગી કટારી, એ જે છે કાવ્ય, એવી રીતે આપણને એમ લાગે કે આ મીરાનું છે અથવા તો નરસિંહનું છે. પરંતુ જો ધના ભગતને તમે ભણ્યા હો, વાંચ્યું હોય, લેક્ચર જોયો હોય તો ખબર પડે કે આ પંક્તિ રામબાણ વાગ્યા હોય તે જાણે, પ્રભુ બાણ વાગ્યા હોય તે જાણે એ ધના ભગતની છે અને ઓપ્શન તમારો સાચો આવે ધના ભગત. તો આ રીતે તમે વ્યવસ્થિત તૈયારી કરજો. લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. નેક્સ્ટ લેક્ચરમાં નવા લેખક અને કવિ સાથેની માહિતી લઈશું. જય હિન્દ.